હરે કૃષ્ણ. આપ સર્વનું સ્વાગત છે શ્રી હરે રાધા કૃષ્ણ ગોવિંદ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન તુલાઈ મંગળુરુ તરફથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું આપ સર્વનું. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. આપણે બધા આજે એકાદશી છે. There will be maybe a short class. So we will start with a short Mangalacharan. ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सारस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषशून्यवादिकाश्चाप्यदेशधारिणे नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथा कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्तो हि अभद्राणि विधुनोति सुरीक्षताम् हृदीयन्तस्थो ह्यभद्राणि विदुनोति सुरेशिताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवतसेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। उत्तम श्लोक है पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्ण व्याख्यान कमलों नैष्ठिकी भक्तिની પ્રાપ્તિ તે જ આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય સુંદર ભાગવતનું સેવન કરવાથી પ્રાપ્ત થાય છે અને જીવનમાંથી બધું જ અભદ્ર અકલ્યાણ સ્વાભાવિક રીતે મૂળમાંથી નષ્ટ થાય છે. આજે 16 અને 17 શ્લોક સાથે લેવાનો પ્રયત્ન કરશું. યસ અમરીશ પ્રભુ જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો પ્રણામ. પૂનમ મંડલ માતાજી, અનિતા ગોહિલ માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, નિર્મલા બારોટ માતાજી, હેમા મોદી માતાજી, જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી, હિરણમયી કેશવી માતાજી, હિરલ પાઠક માતાજી, રમેશ પટેલ પ્રભુજી, જરીવાલા માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, જયશ્રી પટેલ પ્રભુજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, સાધુ માતાજી, નૈના માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, શ્લોક 16 માતાજી, સ્વભક્તિ શ્રેયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, નિહલ પંચાલ માતાજી, હેમા ત્યાગી માતાજી, ઉષાબેન માતાજી, ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રભુજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, અલ્પા ગોર માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, મુકેશ પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણા પ્રભુજી, નૈનેશ પ્રભુજી, સ્વાતિ માતાજી, પારુલ નાયક માતાજી, કમલ પ્રભુજી, વેલુબા વાઘેલા પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, હિના મેવાડા માતાજી, સુલોચના શુક્લા માતાજી, દર્શના લલિત કુમાર વેદ, ભાવનાબેન વાઘેલા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, ગુરુનાથ પ્રભુજી, શોભના માતાજી, વિપિન વિલાસ કૃષ્ણા પ્રભુજી, અંધારિયા માતાજી, લીલા મોહિની પ્રેમા માતાજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, હેમા રાજગોર માતાજી. ટોટલ પ્રભુજી 56 છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા
બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. સ્ટાર્ટ શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 18મો અધ્યાય શ્લોક નંબર 16 અને 17 સાથે લેશું આપણે. Let's share the screen. સ્ક્રીન દેખાય છે મારી પ્રભુ? હરે કૃષ્ણ. દેખાય છે. જી પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, દેખાય છે પ્રભુ. થેન્ક યુ. તો બંને શ્લોક સેમ ટ્યુનમાં છે અને બંને શ્લોકનો જે ભાવાર્થ છે તે પણ સેમ થિયોરી પર જઈ રહ્યો છે. એટલા માટે આપણે સાથે લેવાનો પ્રયત્ન કરીએ છીએ. બંનેનો ટ્યુન જે છે એ થોડુંક આપણે રેગ્યુલર કરતા અલગ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, તો ધ્યાનથી સાંભળજો. સવૈ મહાભાગવત પરીક્ષિત યેનાપવર્ગાખ્ય મદ પ્રબુદ્ધિ. સાંભળી લો પેલા. જ્ઞાનેન વૈયાસકી શબ્દિતેન ભેજે ખગેન્દ્ર ધ્વજપાદ મૂલમ. એવી જ રીતે 17મો. તન્નઃ પરમ પુણ્યમ સંવૃતાર્થ માખ્યાનમત્યદ્ભુત યોગનિષ્ઠમ આખ્યાયનંતાચરિતોપપન્નમ પારીક્ષિતમ ભાગવતાભિરામમ. Okay, like this. Let us start one by one. Slok number 16. સવૈ મહાભાગવત પરીક્ષિત યેનાપવર્ગાખ્ય મદ પ્રબુદ્ધિ. સવે ભાગવત પ્રબુદ્ધિ જ્ઞાનેન વૈયાસકી શબ્દિતેન ભેજે ખગેન્દ્ર ધ્વજપાદ મૂલમ. જ્ઞાનેન વૈયાસકી શબ્દિતેન ભેજે ખગેન્દ્ર ધ્વજપાદમૂલમ. તન્નઃ પરમ પુણ્યમ સંવૃતાર્થ માખ્યાનમત્યદ્ભુત યોગનિષ્ઠમ. તન્નઃ પરમ પુણ્યમ સંવૃતાર્થ યોગનિષ્ઠમ. આખ્યાયનંતાચરિતોપપન્નમ પારીક્ષિતમ ભાગવતાભિરામમ. આખ્યાનંતાચરિતોપપન્નમ પારીક્ષિતમ ભાગવતાભિરામમ. કેવી રીતે છે? એવી રીતે. સવૈ મહાભાગવત પરીક્ષિત યેનાપવર્ગાખ્ય મદ પ્રબુદ્ધિ. સવે મહાભાગવત પરીક્ષિત પ્રબુદ્ધિ જ્ઞાનેન વૈયાસકી શબ્દિતેન ભેજે ખગેન્દ્ર ધ્વજપાદ મૂલમ. જ્ઞાનેન વૈયાસકી શબ્દિતેન ભેજે ખગેન્દ્ર ધ્વજપાદમૂલમ. તન્નઃ પરમ પુણ્યમ સંવૃતાર્થ માખ્યાનમત્યદ્ભુત યોગનિષ્ઠમ. તન્નઃ પરમ પુણ્યમ સંવૃતાર્થ માખ્યાનમત્યદ્ભુત યોગનિષ્ઠમ. આખ્યાયનંતાચરિતોપપન્નમ પારીક્ષિતમ ભાગવતાભિરામમ.
आख्यानचरितोपपन्नं भागवताभिरामम् स वै महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धिः स वै महाभागवत परीक्षित महाभागवताख्यमदप्रबुद्धिः ज्ञानेन वैयासकिशब्दितेन भेदे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकिशब्देन विजे ध्वजपादमूलम् तन्नः परं पुण्यमसंवृतार्थम् आख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यमसंवृतार्थमाख्यानमत्यद्भुतयोगनिष्ठम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्यानन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् I hope it is clear. નવો ટ્યુન છે પણ બહુ સહેલો છે અને ગાવામાં ખૂબ આનંદ આવે એવો છે. As we sing, we feel blissfulness within. Okay, ચાલો પ્રભુજી. स वै महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धिः स वै महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धिः अनेन वैयासक सखिशब्दितेन बेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकिशब्देन बेजे खगेन्द्रध्वजपादमूलम् तन्नः परं पुण्यसंवृतार्थ माख्यानमर्षद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यमसंवृतार्थमाख्यानमत्यद्भुतयोगनिष्ठम् आख्यानन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्यानन्ताचरितोपपन्नं भागवताभिरामम् तवे महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धिः सवे महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धिः ज्ञानेन वैयासकिशब्दितेन बेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकिशब्देन बेजे खगेन्द्रध्वजपादमूलम् तन्नः परं पुण्यं संवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यमसंवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् Sorry. Yes. आख्यायन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्यानन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् सवे महाभागवत परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धिः
सवै सवे महाभागवतः परीक्षित परीक्षित येना मद प्रबुद्धिः प्रबुद्धिः ज्ञानेन वैयासकी शब्दितेन बीजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकिशब्देन वैयासकिशब्देन विजय खगेन्द्र ध्वजपादमूलम् ध्वजपादमूलम् तन्नः परं पुण्यमसंवृतात् माख्यानमत्यदभूत योगनिष्ठम् तन्नः परं परं पुण्यमसंवृतार्थ माख्यानमध्यात्मयोगनिष्ठम् आख्याहनन्ताचरितोपपन्नम् पारीक्षितं भागवताभिरामम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् स वै महाभागवतः परीक्षित येनापवर्गाख्यमत्प्रबुद्धि सवे महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धि ज्ञानेन वैयासकिशब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकिशब्दितेन बीजे खगेन्द्र ध्वजपादमूलम् तन्नः परं पुण्यमसंवृतार्थम् आख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यसंवृतार्थ माख्यानमत्यदभूत योगनिष्ठम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरमम् आख्याहनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् स वै महाभागवतः परीक्षित येनापवर्गाख्यमत्प्रबुद्धिः सवे महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धिः ज्ञानेन वैयासकिशब्दितेन वेदे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकिशब्दितेन बीजे खगेन्द्र ध्वजपादमूलम् तन्नः परं पुण्यसंवृतार्थमाख्यानमद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यमसंवृतार्थ माख्यानमत्यदभूतयोगनिष्ठम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्यानन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् Just a moment. Please. सवे महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदा प्रबुद्धिः सवे महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदप्रबुद्धिः ज्ञानेन वैयासकिशब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम्
ज्ञानेन वैयासकी शब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् तन्नः परं पुण्यं संवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्ना परं पुण्यमसंवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्याहनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् स वै महाभागवतः परीक्षित् येनापवर्गाख्यमदभ्रबुद्धिः सवै महाभागवतः परीक्षित् येनापवर्गाख्यमदभ्रबुद्धिः ज्ञानेन वैयासकीशब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकीशब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् तन्नः परं पुण्यमसंवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यसंवृतार्थं माख्यानमत्यद्भुतयोगनिष्ठम् योगनिष्ठम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् तवे महाभागवतः परीक्षित् येनापवर्गाख्यमदभ्रबुद्धिः तवे महाभागवतः परीक्षितं येनापवर्गाख्यमदभ्रबुद्धिः ज्ञानेन वैयासकीशब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकीशब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् तन्नः परं पुण्यमसंवृतार्थ माख्यानमर्त्यभूतयोगनिष्ठम् परं माख्यानमद्यत्रयोगनिष्ठम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्याहनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् सवैव मा भागवतः परीक्षं येनापवर्गाख्यमदबुद्धिः महाभागवतः परीक्षित् येनापवर्गाख्यमदभ्रबुद्धिः ज्ञानेन वैयासकीशब्दितेन भेज खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकीशब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् पवित्रं परं पुण्यमसु तथा च माख्यं नमोद्यद्रतयोगनिष्ठम्
तन्नः परं पुण्यं संवृतार्थमाख्यानमत्यद्भुतयोगनिष्ठम् अत्याहन्ता चरितोपनन्नं पारीक्षितं भागवताभिरामम् आययन्ताचरितोपन्नं पारीक्षितं भागवताभिरामम् स वै महाभागवतः परीक्षित् येनापवर्गाख्यमदप्रभृतिः ज्ञानेन वैयासकिशब्दितेन पेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन तन्नः परं पुण्यं संवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यं संवृतार्थं माख्यानमत्यद्भुतयोगनिष्ठम् आख्यायनन्त चरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् चरितोपन्नं स वै महाभागवतः परीक्षित् येनापवर्गाख्यमदभ्रबुद्धिः स वैव महाभागवतः परीक्षित् येनापवर्गाख्यमदभ्रबुद्धिः ज्ञानेन वैयासकिशाब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासिकिशब्देन बीजे खगेन्द्रध्वजपादमूलम् तन्नः परं पुण्यमसंवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् परं पुण्यं संवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् आख्यायनन्ता चरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्याययन्ता चरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् स वै महाभागवतः परीक्षित् येनापवर्गाख्यमदभ्रबुद्धिः ज्ञानेन वैयासकिशाब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकिशब्दितेन बीजे खगेन्द्रध्वजपादमूलम् तन्नः परं पुण्यं संवृतार्थम् आख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यं संवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् आख्यायनन्ता चरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्याययन्ता चरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् स वै महाभागवतः परीक्षित्
येनापवर्गाख्यमदभ्रबुद्धिः सवे महाभागवतः परीक्षितेन पवर्गाक्षमदप्रबुद्धिः ज्ञानेन वैयासकिसद्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन तन्न परं पुण्यमसंवृतार्थम् आख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्नः परम पुण्य आख्यायनन्दाचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् सवे महाभागवतः परीक्षित येनापवर्गाख्यमद्प्रबुद्धिः सवे महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदभ्रबुद्धिः ज्ञानेन वैयासकिशाब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वेयासकिशाब्दितेन भेजे खगेन्द्रध्वजपादमूलम् तन्नः परं पुण्यमसंवृतार्थम् आख्यानमत्यद्भुतयोगनिष्ठम् तन्नः परं पुण्यमसंवृतार्थम् आख्यानमत्यद्भुतयोगनिष्ठम् आख्यायनन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्यायनन्दाचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् सवे महाभागवत परीक्षित एनापवर्गाव्यमदब्धबुद्धिः सवै महाभागवतः परीक्षित येनापवर्गाख्यमदभ्रबुद्धिः ज्ञानेन वैयासकिसशब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासकिसब्दितेन भेजे खगेन्द्रध्वजपादमूलम् तन्नः परं पुण्यं सवृतार्थ माख्यानमत्यं धृतयोगनिष्ठम् तन्नः परं पुण्यं संवृतार्थ माख्यानमत्यद्भुतयोगनिष्ठम् आख्यानहन्ता चरित्रो प्रपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्यायनन्ता चरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् सवै महाभागवत परीक्षित येनापवर्गाख्यमदभ्रबुद्धिः सवै महाभागवत परीक्षित येनापवर्गाख्यमदभ्रबुद्धिः ज्ञानेन वैयासकिसब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम्
ज्ञानेन वैयासखि सब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् तन्ना परं पुण्यमसंवृतात् माख्यानमात्य द्युतयोगनिष्ठम् परं पुण्यं संवृतार्थ माख्यानमत्य दूतयोगनिष्ठम् आख्याहनन्ताचरितोपपन्नं परीक्षितं भगवताभिरामम् आख्यायन्ता चरितोपपन्नं स वै महाभागवत परीक्षेदिलापवर्गाख्यमदा प्रबुद्धि सर्वे महाभागवत परीक्षित येनापवर्गाख्यमद प्रबुद्धि ज्ञाने वैसाखिशाब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासखि सद्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् तन्न परं पुण्यमसंवृतार्थमाख्यान्मतम् अद्भुतं योगनिष्ठम् तन्ना परं पुण्यमाख्यानमत्यादभूतयोगनिष्ठम् आख्यायनन्ता चरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् आख्यानन्ताचरितोपपन्नं पारीक्षितं भागवताभिरामम् स वै महाभागवत परीक्षित येनापवर्गाख्यमदा प्रबुद्धि सर्वे महाभागवत परीक्षित येनापवर्गाख्यमद प्रबुद्धि ज्ञानेन वैयासखिशाब्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् ज्ञानेन वैयासखि सद्दितेन भेजे खगेन्द्र ध्वजपादमूलम् तन्न परं पुण्यसंवृत्तार्थ आख्यानमृत्युदबुधयोगनिष्ठम् तन्ना परं पुण्यमसंवृतात् माख्यानमत्यादभूतयोगनिष्ठम् आख्यायनन्ताचरितोपपन्नं परीक्षितं भागवतभिरामम् आख्यानन्ताचरितोपपन्नं परीक्षितं भागवताभिरामम् શબ્દાર્થ લેશું આપણે. એકચ્યુઅલી અમરીશ પ્રભુ એ 16મા શ્લોક સુધી આઈ થિંક મૂકેલું હતું અંદર, પછી નથી મૂકેલું. 17મો શ્લોક તો જેની પાસે હાર્ડ કોપી હશે તે જ વાંચી શકશે. કઈ નહીં, આપણે શરૂઆત કરીએ. સહ તે વૈ ખરેખર મહાભાગવત પ્રથમ કક્ષાના ભક્ત. પરીક્ષિત રાજા. યેન જેના વડે અપવર્ગાખ્યમ મુક્તિના નામે અદભ્ર
સ્થિર, અદભ્ર સ્થિર, સ્થિર, બુદ્ધિ, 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 જ્ઞાનેન, જ્ઞાન વડે, જ્ઞાનેન જ્ઞાન વડે, જ્ઞાન વડે, વૈયાસકી, વ્યાસ પુત્ર વડે, વૈયાસકી વ્યાસપુત્ર વડે, વ્યાસ વડે, શબ્દિતેન, કહેવાયેલું, શબ્દિતેન કહેવાયેલું, કહેવાયેલું, ભેજે, આશ્રિત, ભેજે આશ્રિત, આશ્રિત, ખગ ઇન્દ્ર, ગરુડ, ખગ ઇન્દ્ર ખગ ઇન્દ્ર, ગરુડ, રાજા, પક્ષીઓના રાજા, પક્ષીઓના રાજા, પક્ષીઓના રાજા, ધ્વજ, ધજા, ધ્વજ ધજા, ધ્વજ ધજા, પાદમૂલમ, ચરણોના તળિયા, પાદમૂલમ ચરણોના તળિયા. ચરણોના તળિયા. અનુવાદ by his divine grace અભય ચરણારવિંદ શ્રી ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદ, શિલા પ્રભુપાદની જય. હે સુદ ગોસ્વામી, જેમની બુદ્ધિ મોક્ષ ઉપર સ્થિર થઈ હતી તે મહારાજ પરીક્ષિતને સાંભળવાથી જે પક્ષીઓના રાજા ગરુડના આશ્રય સ્થાન એવા ભગવાનના ચરણોની પ્રાપ્તિ થઈ હતી તે ભગવાનની કથા અમોને સંભળાવો. આ શૌનક મુનિ જે છે સુત ગોસ્વામીને કહે છે. રાઈટ, સેમ ટોનમાં આગળનો શ્લોક છે. તો મે બી પહેલા આપણે આનો ભાવાર્થ પૂરો કરી લઈએ. ઓકે, ગઈકાલે આપણે વાત થઈ હતી કે બાકી હતું પ્રભુજી. હા, તમે વાંચો. ચાલો, શરદ પ્રભુ. હા, હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય શ્રી શિલા પ્રભુપાદ કી જય. વિદ્વાનોમાં મુક્તિ માર્ગ વિશે કેટલાક મતભેદ છે. આવા આધ્યાત્મિક પંડિતો નિર્વિશેષવાદીઓ અને ભગવત ભક્તો તરીકે ઓળખાય છે. ભગવત ભક્ત ભગવાનના દિવ્ય સ્વરૂપને પૂજે છે, જ્યારે નિર્ગુણવાદી બ્રહ્મજ્યોતિ તરીકે જાણીતા તેમના ઝળહળતા તેજ પુંજનું અથવા તેમના દેહમાંથી નીકળતા કિરણોનું ધ્યાન કરે છે. અહીં આ શ્લોકમાં એમ કહ્યું છે કે વ્યાસદેવના પુત્ર શ્રી સુખદેવ ગોસ્વામીએ ઉપદેશેલા જ્ઞાનથી મહારાજ પરીક્ષિતને ભગવાનના ચરણની પ્રાપ્તિ થઈ હતી. સુખદેવ ગોસ્વામી પણ શરૂઆતમાં નિર્વિશેષવાન હતા અને તેમણે પોતે શ્રીમદ ભાગવતમ 2.1.9 આ વાત કબૂલ કરેલી છે. પણ ત્યારબાદ તેમને ભગવાનની દિવ્ય લીલાઓનું આકર્ષણ થયું હતું અને તેથી તેઓ ભક્ત બન્યા હતા. પૂર્ણ જ્ઞાનવાળા આવા ભક્તોને મહાભાગવત કહે છે. ભક્તોના 3 વર્ગ છે: પ્રાકૃત, મધ્યમ અને મહાભાગવત. પ્રાકૃત અથવા ત્રીજા વર્ગના ભક્તો એ ભગવાનને કે ભગવાનના ભક્તો વિશે વિશિષ્ટ જ્ઞાન મેળવા સિવાય મંદિરમાં જઈને પૂજા કરનારા ભક્તો વિશે અને અભક્તો વિશે સારું જ્ઞાન ધરાવે છે. પણ મહાભાગવત એ પ્રથમ કક્ષાના ભક્તો તો દરેક વસ્તુને ભગવાનને અનુલક્ષીને ભગવાનને પ્રત્યક્ષ જુએ છે. તેથી મહાભાગવત ખાસ કરીને ભક્ત અને ભક્તમાં કોઈ ભેદ જોતા નથી. મહારાજ પરીક્ષિત આવા મહાભાગવત હતા, કારણ કે તેમને મહાભાગવત સુખદેવ ગોસ્વામીએ દીક્ષા આપી હતી. તેઓ કલી પ્રત્યે પણ એટલા જ દયાળુ હતા, તો પછી બીજાઓની તો વાત જ શી કરવી. એટલે દુનિયાના આધ્યાત્મિક ઇતિહાસમાં એવા ઘણા દાખલા છે કે જેમાં નિર્ગુણવાદી પાછળથી ભગવત ભક્ત બન્યા હોય, પણ ભગવત ભક્ત કદી નિર્ગુણવાદી બન્યો નથી. આ હકીકત જ એમ પુરવાર કરે છે કે આધ્યાત્મની સીડીએ ભક્તે મેળવેલું જ્ઞાન એ નિર્વિશેષવાદીએ મેળવેલું સ્થાન કરતા ઉચ્ચતર છે. ભગવદ ગીતા 12.5 પણ એમ કહ્યું છે કે નિર્ગુણવાદને માર્ગે જતા માણસ સત્યની સિદ્ધિ કરતા યાતના વધારે પામે છે. તેથી સુખદેવ ગોસ્વામીએ મહારાજ પરીક્ષિતને આપેલું જ્ઞાન તેમને ભગવાનની સેવા પ્રાપ્તિ કરવામાં સહાયક નીવડ્યું. પૂર્ણતાની આ અવસ્થાને અપવર્ગ કે મુક્તિની પૂર્ણ અવસ્થા કે મુક્તિનું માત્ર જ્ઞાન એ ભૌતિક જ્ઞાન છે. ભૌતિક બંધનમાંથી ખરેખરની મુક્તિને મોક્ષ કહે છે. પણ ભગવાનની દિવ્ય
સેવાની પ્રાપ્તિને મોક્ષની પૂર્ણ અવસ્થા કહે છે. અમે અગાઉ 1.2.12 માં સમજાવી ગયા છીએ એમ જ્ઞાનથી પામી શકાય છે. શ્રી સુખદેવ ગોસ્વામીએ આપેલું પૂર્ણ જ્ઞાન ભગવાનની દિવ્ય સેવાની પ્રાપ્તિમાં પરિણમે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. 17મા શ્લોકના આપણે શબ્દાર્થ લઈ લેશું. તત તેથી નહ અમોને પરમ પરમ પુણ્યમ પવિત્ર કરનાર અસંવૃતાર્થમ તેના મૂળ રૂપે આખ્યાનમ આખ્યાન અતિ ઘણું અદ્ભુત અદ્ભુત યોગ તિષ્ઠમ ભક્તિ યોગમાં નિષ્ઠા વાળું આખ્યાહી સંભળાવો અનંત અનંત આચરિત કર્મો ઉપપન્નમ થી ભરેલા પારીક્ષિતમ મહારાજ પારીક્ષિત ને કહેવાયેલા ભાગવત શુદ્ધ ભક્તોના અભિરામમ ખૂબ પ્રિય Translation by His Divine Grace, Abhay Charan Arvinde Sri Bhaktivedanta Swami Srila Prabhupadની જય. તેથી કૃપા કરીને અમોને પરમેશ્વરની કથાનું આખ્યાન કરો, કારણ કે તે પરમ પાવનકારી છે. એ કથાઓ મહારાજ પરીક્ષિતને કહેવાઈ હતી અને ભક્તિ યોગથી ભરપૂર હોવાથી તે કથા શુદ્ધ ભક્તોને અત્યંત પ્રિય છે. શુદ્ધ ભક્તોને અત્યંત પ્રિય છે. ઓકે, યસ. બીના માતાજી નાનકડો ભાવાર્થ છે, વાંચો. હા પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. મહારાજ પરીક્ષિતને જે સંભળાવવામાં આવ્યું હતું અને સાચા ભક્તોને જે અતિ પ્રિય છે તે શ્રીમદ ભાગવતમ છે. શ્રીમદ ભાગવતમમાં મુખ્યત્વે અનંત પરમેશ્વરના દિવ્ય કર્મોની કથાથી ભરપૂર છે અને તેથી તે ભક્તિયોગનું વિજ્ઞાન છે. તેથી તે પર અથવા સર્વોચ્ચ છે, કારણ કે તે સર્વજ્ઞાન અને ધર્મથી સમૃદ્ધ હોવા છતાં તે વિશેષ તો ભગવાનની ભક્તિમય સેવાથી સમૃદ્ધ છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિધિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ભગવદ્ ગીતામાં આપણે પૂર્ણ સત્ય જે છે એને સમજવાના 3 તબક્કાની વાત આવે છે. બીજા અધ્યાયમાં જ આપણે લઈએ છીએ. ઇનફેક્ટ ઇટ ઇઝ ભાગવતમના પ્રથમ સ્કંદનું એ આઉટકમ છે. કયા 3 તબક્કામાં આપણે સમજી શકીએ છીએ? પરમાત્મા અને ભગવાન. હા, સિક્વન્સ આ જ રાખવાની. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. ઉલટી સુલટી નહીં કરવાની. બ્રહ્મ એટલે જે નિર્વિશેષવાદીઓ છે, બ્રહ્મમાં પડી જવા માંગે છે. પરમાત્મા તો જે યોગ્યો છે, એ યોગ્યો પોતાના હૃદયમાં રહેલા પરમાત્માનું ધ્યાન ધરે છે. અને છેલ્લે જે બેસ્ટ આઉટ ઓફ બેસ્ટ બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે. તો જે લોકોના અનેક જન્મોની મહેનત થઈ ગઈ હોય ત્યારે એમને છેલ્લે ભક્તિ યોગ આપવામાં આવે છે. અને આપણને ખબર નથી આપણે આગલા જન્મમાં ખરેખર બીજી બહુ હાથ પગ માર્યા છે કે નહીં, પણ આપણે એટલીસ્ટ એટલા
કૃપા અને પાત્ર બન્યા છીએ કે આપણે ગોલ્ડન કલીમાં જન્મ લીધો છે, જેમાં ચૈતન્ય મહાપ્રભુ હમણાં જ આવીને ગયા અને પછી થોડા સમયમાં એમને એમના સેનાપતિ એવા શ્રીલા પ્રભુપાદને મોકલ્યા. એટલા માટે આપણા માઇન્ડમાં આટલી ક્લેરિટી છે. પ્રભુપાદ બહુ સરસ કહે છે, વિદ્વાનોમાં મુક્તિ માર્ગ વિશે કેટલાક મતભેદ છે. બંને વિદ્વાન છે. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો નિર્મલા માતાજી. હરે કૃષ્ણ. સો બંનેને વિદ્વાનો કીધા છે પ્રભુપાદે, પરંતુ આધ્યાત્મિક પંડિતો જે છે એ નિર્વિશેષવાદીઓ અને ભગવત ભક્તો એ બે ભાગમાં વહેંચી શકાય છે. બરાબર, નિર્વિશેષવાદીઓ પણ છે અને ભગવત ભક્તો પણ છે. ભગવત ભક્તો ભગવાનના દિવ્ય સ્વરૂપને પૂજે છે, ત્યારે નિર્ગુણવાદીઓ બ્રહ્મજ્યોતિ તરીકે ઓળખીતા તેમના ચળહળતા તેજપુંજનું અથવા કિરણોનું ધ્યાન કરે છે. આપણે જયારે ગોલોકાચાર્ટ જોયો હતો ત્યારે પણ તમે જોયું હતું કે જયારે મટીરિયલ વર્લ્ડ, ભૌતિક જગત આખું પૂરું થાય ત્યારે દિવ્ય જ્યોતિ આવે છે અને પછી આધ્યાત્મિક જગત ચાલુ થાય છે. એટલે દિવ્ય જ્યોતિ જે છે એનું ધ્યાન ધરવા વાળા એ દિવ્ય જ્યોતિમાં પોતાને ભણાવી દે છે. એ લોકો જેને કહેવાય ને કે ભગવાનની અંદર ભળી જઈને પોતે ભગવાન બનવાની ઈચ્છા રાખે છે અને એટલા માટે એમનું વિલન આ ભગવાનની જે દૈદીપ્યમાન એમનું જે દિવ્ય દેહ છે એના પ્રકાશમાં એ લોકો પોતાની જાતને મેળવી દેવાનો પ્રયત્ન કરે છે. અને શ્રી સુખદેવ ગોસ્વામી જે છે એ પણ ઇનફેક્ટ પહેલા નિર્વિશેષવાદી કહી શકાય અથવા તો બ્રહ્મવાદી જ હતા, રાઈટ. અને પણ જ્યારે ભગવાનના ભક્તિ રૂપી અમૃતનું એમને પાન થયું ત્યારે ભક્ત બન્યા છે. અને મહાભાગવત એવા સુખદેવ ગોસ્વામી આપેલા જ્ઞાનથી મહારાજ પરીક્ષિત પણ ભગવાનના ચરણોની પ્રાપ્તિ કરી શકે છે. અને શ્રીમદ ભાગવતમમાં આગળ પણ આપણે બીજા સ્કંદમાં જોઈશું કે એમને કેવી રીતે ભગવાનની લીલાઓનું ખાસ આકર્ષણ થયું હતું અને તેઓ ભક્ત બન્યા હતા. અને 3 પ્રકારના ભક્તો છે. રૂપ ગોસ્વામી મહારાજ આપણને નેક્ટાર ઓફ ડિવોશનમાં પણ કહે છે, પ્રાકૃત, મધ્યમ અને મહાભાગવત. તો આ 3 પ્રકારના ભક્તો છે. પણ સુખદેવ ગોસ્વામી મહાભાગવત હતા. અને સુખદેવ ગોસ્વામી જે છે એ ઇનફેક્ટ કથા તો ત્યારથી ચાલુ થાય છે કે જ્યારે શ્રી કૃષ્ણજી અને શ્રીમતી રાધારાણી આ ધરાતલ પર હતા ત્યારે સુખદેવ ગોસ્વામી રાધારાણીના પેરટ હતા, પોપટ હતા, અને રાધારાણીનો સંદેશો લઈને શ્રી કૃષ્ણજી પાસે જતા હતા. સો હંમેશા રાધારાણીની સાથે હતા અને એમના મુખ્યથી એ ભગવાન શ્રી કૃષ્ણનું નામ, રૂપ, ગુણ, લીલા બધું સાંભળતા હતા. પછી જયારે શ્રી કૃષ્ણજીએ લીલા આટોપી અને શ્રીમતી રાધારાણી ગોલોક વૃંદાવન ધામમાં પાછા ગયા તો એને કીધું, એ પોપટને કીધું કે ભાઈ તું અહીંયા આગળ રહે. તો એ કે હું કેવી રીતે રહી શકું તમારી વગર? તો કે જ્યાં પણ તને ભાગવત કથા શુદ્ધ ભક્તના મોહેથી સાંભળવા મળશે તો ત્યાં આગળ તને મારા વિરહનો અનુભવ થશે નહીં, અને તો તું એવી જગ્યાઓ તને મળતી રહેશે. તો હવે રાધારાણીનો આદેશ હતો એટલે ભક્તો હંમેશા જુઓ ભગવાનના વિરહ માટે પણ તૈયાર થઈ જાય છે, ખૂબ દુઃખદાયી હોય છતાં પણ, અને સ્ટીલ ધે સ્ટે અવે ઇફ ઇટ ઇઝ અ ઓર્ડર ઓફ લોર્ડ. અને એવી જ રીતે શુદ્ધ ભક્તો અથવા તો મહાન ભક્તોના ઓર્ડર હોય તો એમના અનુયાયીઓ પણ ફોલો કરતા હોય છે. લાઈક 6 ગોસ્વામી હતા, એમને એમ કહેવાય કે હૃદય ચિરાઈ જાય, પ્રાણ જાય એવી વેદના હતી કે ચૈતન્ય મહાપ્રભુથી દૂર રહેવું, છતાં ચૈતન્ય મહાપ્રભુએ ઓર્ડર કર્યો ને એમનાથી દૂર રહ્યા. ક્યાં આગળ રહ્યા 6 ગોસ્વામીઓ? વૃંદાવનમાં. ચૈતન્ય મહાપ્રભુ તો પુરીમાં હતા અને તમે જુઓ કેટલા દૂર, પણ ઓર્ડર હતો ને. નિત્યાનંદ પ્રભુ જયારે ચૈતન્ય મહાપ્રભુને ચતુર્માસમાં મળવા આવે છે તો ચૈતન્ય મહાપ્રભુ એક રીતે અંદરથી બહુ ખુશ થાય છે, પણ બહારથી કહે છે કે મેં તમને કીધું છે ને કે તમારે અહીંયા નહીં આવવું, તમારે ત્યાં બાંગ્લાદેશમાં, ત્યાં બંગાળમાં રહી દરેક વ્યક્તિને હરિનામ આપવાનો પ્રયત્ન કરવાનો છે, અને તમારાથી કે હું દૂર છું, કે તમે બોલાયો ને હું ના આવ્યો એવું ક્યારે બન્યું છે? અને એવું ક્યારેય નથી બન્યું. નેવર એવર ઇટ હેઝ હેપન, રાઈટ. જ્યાં જ્યાં પણ નિત્યાનંદ પ્રભુએ નૃત્ય કર્યું છે, જ્યાં જ્યાં પણ નિત્યાનંદ પ્રભુએ આશીર્વાદ આપ્યા છે, ચૈતન્ય મહાપ્રભુ પ્રત્યક્ષ ઉપસ્થિત છે, પ્રત્યક્ષ. એનીવે, તો આવો ઓર્ડર હોય છે એટલે એ પેરેન્ટ જે છે રોકાઈ જાય છે અને ફરતો હોય છે કે ક્યાં મને સાંભળવા મળે ભાગવત કથા. તો ફરતા ફરતા કૈલાસમાં જાય છે તો ત્યાં શિવજી જે છે એ પાર્વતી માતાને ભાગવત કથા કહી રહ્યા હોય છે, અને એ ઝાડમાં પત્તાઓની વચ્ચે બહુ જ છુપાઈને પેરેટ જે છે સાંભળે છે. પાર્વતી માતા પણ સાંભળતા હોય છે અને એટલું અદ્ભુત વર્ણન હોય છે
અને રાધા રાણીનો વિરહ જે છે એ પેરટને વેદના ટોટલ જતી રહે છે. અને વચ્ચે સાંભળતા પાર્વતી માતાજીને, જેને કહેવાય ને કે ભગવાનની એક લીલા સમજો કે શું, એમને તંદ્રા આવે છે. અને મીનવાઇલ તંદ્રામાં પણ જ્યારે શિવજી બોલતા હોય, શિવજી ખૂબ આનંદથી બોલતા હોય ભાગવત કથા, તો વચ્ચે વચ્ચે હુંકારો તો આપે, એટલે શિવજીને ખ્યાલ આવે કે ના બરાબર સમજાય છે અને સંભળાય છે. તો વચ્ચે બોલવાનું બંધ થઈ ગયું એટલે ભાગવત કથામાં ખલેલ ના પડે એટલે ઉપર બેઠેલા પેરટ જે છે એમને કરવાનું ચાલુ કર્યું. જેવું કંઈ થોડું પોઝ કરે એટલે કે અને પછી થોડા ટાઈમ પછી જયારે આખી ભાગવતમ કથા પૂર્ણ થઈ તો શિવજીએ પૂછ્યું પાર્વતીજીને કે તને બરાબર બહુ એનો લાભ મળ્યો કે ન મળ્યો. તો પાર્વતીજી કન્ફેસ કરે છે કે ઓહ સોરી, હું તો કે થોડું મને તો તંદ્રા આવી ગઈ હતી. તો કે કોણ હુંકારો કોણ બોલાવતું હતું? તો શિવજી છે એ શોધવા નીકળી પડ્યા. આખું બધું શોધી કાઢ્યું, આગળ પાછળ ક્યાંય કોઈ નહીં. પછી કે ઉપર જોવા દો કે હા ઝાડમાં કઈ હોઈ શકે છે. ઝાડ આખું હલાવ્યું ને બધું એ કર્યું તો અંદરથી પેલો પેરટ ઉડ્યો. તો શિવજી કે કોઈ અભક્તને આ ભાગવતમ ન પહોંચવું જોઈએ, હે ને. એટલે શિવજી ત્રિશુલ લઈને પાછળ પડે છે અને જે આ પેરટ જે છે એ ઉડતું છેક મહર્ષિ વેદવ્યાસ જે છે એમની ઝૂંપડી સુધી પહોંચી જાય છે. અને ત્યાં એ પોતાના પત્નીને કથા કહેતા હોય છે. કથા કરતા એમની પત્નીને બગાસું આવે છે તો એમના પેટમાં જતું રહે છે. શિવજી આવે છે અને પૂછે છે કે પેરટ જોયું કે એ પેરટે ભાગવતમ સાંભળી લીધું આખું. તો વ્યાસ મુનિ સમજાવે છે હવે ભાગવતમ સાંભળ્યું તો એનું બધું જ જન્મ મૃત્યુથી મુક્તિ થઈ ગઈ અને એ તો ભગવત ધામ પાછું જશે. એટલે કે હવે એને કઈ કરાય નહીં. તો શિવજી સમજી ગયા કે આ ભગવાનની જ ઈચ્છા છે અને પાછા જતા રહે છે. પણ જે મહર્ષિ વેદવ્યાસના પત્ની છે એમના પેટમાંથી એ બાળક રૂપે જેને કહેવાય કે આકાર ગ્રહણ કરે છે. અને સામાન્ય બાળક 9 મહિનામાં આવે બહાર માતાના શરીરમાંથી, પણ એ 16 વર્ષ સુધી માતાના પેટમાં રહે છે. અને બહાર આવીને પણ બહુ જ ક્લિયર હોય છે કે ભાઈ મારે અહીંયા ફસાવું નથી. અને જંગલમાં જતા રહે છે, બ્રહ્મ ધ્યાનમાં એકદમ લીન હોય છે. અને પછી એમને બોલાવવા માટે એમના પિતાજી સરસ ખેલ કરે છે અને ભાગવતમના 2 શ્લોકો મોકલી આપે છે એમના શિષ્યો સાથે. અને સાંભળીને પેલો ચુંબકથી કેમ લોખંડ ખેંચાઈ આવે એમ ખેંચાઈ આવે છે. તો અને આ રીતે પોતાના પિતા પાસેથી એ સાંભળીને જેને કહેવાય કે મહાભાગવત બને છે. એમના પિતા ભગવાનના અવતાર અને મહાન ભક્ત, એવી રીતે પોતે પણ એ બને છે. અને એમના પિતાને પણ હતું કે યોગ્ય વ્યક્તિને મારે આપવું છે. મારા બધા જ 4 વેદો, 18 પુરાણો મુખ્ય, 18 ઉપપુરાણો, 108 ઉપનિષદો, બધાના સાર એ વેદાંત સૂત્ર. અને વેદાંત સૂત્ર ઉપરની પણ ટીકા એટલે કે ભાગવતમ, રાઈટ. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ સુખ મુખાત અમૃતદ્રવ ભય. તો સુખ ગોસ્વામીને એ આપે છે. એટલે સુખ ગોસ્વામી મહાભાગવત હોય છે. મહાભાગવત એને કહેવાય કે એને કોઈ ભક્ત કે અભક્ત લાગે જ નહીં. એને લાગે કે બધા જ મારાથી સારા છે, મારાથી સારા ભક્ત છે, ભગવાનના પ્રિય છે. હું એકલો જ એવો છું કે જે બરાબર રીતે ભક્તિ નથી કરતો. અને કનિષ્ઠ ભક્ત જે છે એ મંદિરમાં જાય અને વિગ્રહ સેવામાં કે ભગવાનના વિગ્રહને રિલેટેડ કંઈ કામ કરવામાં આનંદ અનુભવે. પણ એ ભગવાનનું પોતાનું મહત્વ કે ભગવાનના ભક્તોનું મહત્વ સમજતો નથી. જો આપણે ભક્તોનું મહત્વ ન સમજીએ, આટલું ભાગવતમ કે ભગવદ્ ગીતા સાંભળ્યા પછી પણ ભક્તોનું મહત્વ, ભક્તોની સેવાનું મહત્વ, ભક્તોને થી અપરાધ ના થાય એનું ધ્યાન રાખવાનું મહત્વ, એ બધું જો આપણે ન સમજીએ તો આપણે પ્રાકૃત ભક્તમાં આવીએ. પ્રાકૃત એટલે કે લો લેવલના, કનિષ્ઠ. બીજો શબ્દ રૂપ ગોસ્વામી એ શબ્દ વાપરે છે કનિષ્ઠ ભક્ત. કનિષ્ઠ એટલે સૌથી નીચેના લેવલના, અથવા તો શરૂઆતના ભક્ત. શરૂઆતમાં એવું હોઈ શકે. પછી ધીમે ધીમે ત્યારે મધ્યમ ભક્ત બને છે. મોટે ભાગે જ્યારે એને દીક્ષા પ્રાપ્ત થાય છે, ભક્ત અને વાંચન કરે છે ગ્રંથોનું ને આચાર્યના આદેશો સાંભળે છે, એ પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે બીજા ભક્તોનું મહત્વ સમજે છે. એ કનિષ્ઠને પણ જાણી શકે છે અને મહાભાગવતને પણ જાણી શકે છે. ત્યારે એ મધ્યમ ભક્ત બને છે. પ્રભુપાદ પોતે મહાભાગવત જેવા ભક્ત હતા, પણ જ્યારે કોઈને પ્રીચિંગ કરવું હોય ને તો એને મધ્યમ ભક્તના લેવલ પર આવવું પડે અને તે તો જ એ પ્રીચિંગ કરી શકે. અધરવાઇઝ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે જે આ સુખદેવ ગોસ્વામી જે છે એ ભગવાનના મહાન ભક્ત હતા અને એમના કારણે પરીક્ષિત મહારાજ જે છે એમને ભાગવતમ સાંભળવા મળ્યું. પરીક્ષિત મહારાજ પોતે મહાભાગવત હતા. આગળના શ્લોકમાં
આપણને સૂત ગોસ્વામી સમજાવશે આગળના ફર્ધર શ્લોકોમાં કે આમ જોવા જાવ તો પરીક્ષિત મહારાજ જે છે એ બિલકુલ રીતે લાયક ના ગણાય. રાજા ક્ષત્રિય કુલમાં જન્મેલા, બરાબર, પછી રાજા હતા એટલે બધી સુખ સગવડોમાં રહેલા, એને એટલે એમને આમ જોવા જાવ તો એ લાયક જ નથી, બરાબર. પરંતુ છતાંય એમને આ જ્ઞાન આપવામાં આવ્યું, કારણ કે રાજા હતા પણ છતાં પણ જીવતા કેવું હતા, એકદમ ભક્ત જેવું જીવતા હતા, એને. સો દેટ્સ વાય હી વોઝ અ રિયલ મહાભાગવત. એટલે એમ સુખદેવ ગોસ્વામી એમને દીક્ષા આપવા માટે તૈયાર થઈ જાય છે, દીક્ષા જ આપી કહેવાય એને. અને મહાભાગવત હતા એટલે જ તો કલી ઉપર દયા કરી શક્યા, બીજા બધાની તો વાત જ જવા દો. અને પ્રભુપાદ એક બહુ સરસ પોઈન્ટ કહે છે, પોઈન્ટ સાથે આપણે એન્ડ કરીશું અને દેન થોડીક ચર્ચા પોસિબલ ઇન નેક્સ્ટ સેશન વિલ ટેક, કે આખી દુનિયામાં એવા અગણિત દાખલાઓ છે કે બ્રહ્મવાદીઓ જે છે ભક્ત બન્યા હોય, પણ એવો એક પણ દાખલો નથી કે ભક્ત જે છે બ્રહ્મવાદી કે નિર્ગુણવાદી બન્યો હોય. ધીસ ઇઝ અ વેરી વેરી બિગ સ્ટેટમેન્ટ. એટલે કોઈ સમજો કે કોઈને વધુ સારું વસ્તુ મળે તો એ થોડાક ઓછામાં માને ખરો? ન માને ને. એટલે જ્યાં સુધી એને વધુ સારું ના મળ્યું હોય, બાળકને સમજો કે રમકડું હોય ને ચોકલેટ હોય, જ્યાં સુધી એની પાસે ચોકલેટ ના હોય ત્યાં સુધી રમકડું પકડી રાખે, અને જેવું રમકડું ચોકલેટ આપો તરત રમકડું છોડી દેશે, એને. સો ઇટ ઇઝ લાઈક ધેટ. જેમ જો આપણે ભક્તિ માર્ગમાં આવ્યા તો આપણને બાકી બધું જ જેને કહેવાય કે એનાથી ઉતરતું લાગે છે, એટલે બાકીનામાં આપણે સમય શક્તિ ઇન્વેસ્ટ કરવાની ઈચ્છા થાય નહીં. We'll end it today. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ. પ્રભુ દંડવત પ્રણામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ તો છે નહીં આપણે સુદામા સેવામાં. લેટ મી સી. નીતુ જરીવાલા માતાજી વી ટોક. નિહલ પંચાલ માતાજીએ સુદામા સેવા કરી છે, તો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું. આઈ થિંક નીતુ જરીવાલા માતાજી વી ટુક યસ્ટરડે, રાઈટ? તો આપણે નિહલ માતાજી માટે પ્રાર્થના કરીશું કે તેમને ભગવત ભક્તિ પ્રાપ્ત થાય, પોતાના જીવનને એ ભક્તિમય સેવાથી ભરપૂર કરીને સફળ કરી શકે. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. બધાને વિનંતી છે. હરે કૃષ્ણ.